હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે બનાવીશું લીલી તુવરના ટોઠા। તો એને બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ લીલી તુવર લીધી છે। એને સરસ રીતે ધોઈ લીધી છે અને એને આપણે હવે સૌથી પહેલાં કુકરની અંદર બોઇલ કરી લઈશું। તો અડધો ગ્લાસ કે અડધો કપ જેટલું પાણી એડ કરી આપણે દાણાને બોઇલ કરી લઈશું। 5 ચમચી જેટલું હળદર અને સાથે સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું। અત્યારે આપણે બોઇલ કરતી વખતે હળદર અને મીઠું એડ કરીશું તો દાણાનું કલર પણ સરસ આવશે અને મીઠું પણ અંદર સુધી પચી જશે। તો હવે આપણે 3 સીટી થાય ત્યાં સુધી એને આપણે કૂક કરી લઈએ। તો અહીંયા મેં અડધો કપ લીલી ડુંગળી, 2 ટામેટાં અને 1/4 કપ જેટલું લીલું લસણ લીધું છે। હવે આને આપણે મિક્સી જારની અંદર એડ કરી અને એની પ્યુરી બનાવી લઈશું। તો લીલું લસણ, લીલી ડુંગળી અને 2 મીડિયમ સાઇઝના ટામેટાને પણ આપણે આ ઉપરનો ભાગ કાઢી અને રફલી કટ કરી અને પ્યુરી બનાવી લઈશું। તો અહીંયા મેં પ્યુરી બનાવી લીધી છે। આ પ્યુરીને હવે આપણે એક વાસણની અંદર કાઢી લઈએ। અને તુવર બફાય ત્યાં સુધી અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી લીધી છે। તો ફ્રેન્ડ્સ 3 સીટી થઈ ગઈ છે। તો હવે જ આપણે પ્રેશરને કાઢી ઢાંકણ ખોલીને લઈશું તો આપણી લીલી તુવરનો કલર પણ એકદમ સરસ રહેશે। તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો દાણા આપણા અહીંયા સરસ રીતે બફાઈ ગયા છે। તો હવે એને વઘાર કરવા માટે અહીંયા એક કઢાઈ લઈશું। કઢાઈની અંદર આપણે 3 ચમચી જેટલું તેલ એડ કરીશું। તેલ ગરમ થાય પછી આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું કે જેથી આપણે મસાલા એડ કરીએ તો એ બિલકુલ પણ બળે નહીં। તો 1 ચમચી જીરું એડ કરીશું અને ચપટી જેટલું હિંગ એડ કરીશું। અને અહીંયા મેં 3 લવિંગ અને 1 નાનો ટુકડો તજનો લીધો છે। એને પણ આપણે 1-2 સેકન્ડ માટે સરસ રીતે સાતળી લઈએ અને જે સૂકી ડુંગળીને આપણે ઝીણી ઝીણી કટ કરીને રાખેલી હતી એને પણ એડ કરી દઈએ। ડુંગળીને અહીંયા આપણે લાલ થઈ જાય ત્યાં સુધી આપણે સાતળવાની છે। આવી રીતે લાલ થઈ જાય ત્યાં સુધી ડુંગળીને સાતળી લઈશું। આવી રીતે લાલ થાય ત્યાં સુધી ડુંગળી સતળાય પછી 1 ચમચી મરચું, આદું અને લસણની પેસ્ટને એડ કરી એને પણ 1 થી 2 મિનિટ માટે સરસ રીતે ડુંગળીની સાથે સાતળી લઈશું કે જેથી એની અંદર જે કાચો સ્વાદ હોય તે નીકળી જાય। તો અહીંયા 1 ચમચી જેટલું પાણી એડ કરી અને 2 થી 3 મિનિટ માટે આપણે આ પેસ્ટને સાતળીશું કે જેથી એનો કાચો સ્વાદ હોય તે નીકળી જાય। તો 2 થી 3 મિનિટ પછી જે આપણે પ્યુરી બનાવી હતી લીલી ડુંગળી, લીલું લસણ અને ટામેટું એને એડ કરીશું। ફ્રેન્ડ્સ તમે આ રીતે કોઈ દિવસ ન બનાવ્યું હોય લીલી તુવરના ટોઠા તો તમે જરૂરથી બનાવજો। ખૂબ જ ટેસ્ટી લાગશે અને બધા પણ પૂછશે ઘરના કે આજે કંઈક અલગ રીતે બનાવ્યું છે। તો હવે આપણે એની અંદર બધા મસાલા એડ કરીએ। 1/4 જેટલું હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો અને 1 ચમચી કાશ્મીરી રેડ ચીલી પાવડર। અહીંયા તમે તીખાશ જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે તમે
એડ કરી શકો છો. હવે બધાને આપણે પ્યુરીની સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. અને હવે મિક્સી જારમાં થોડી પ્યુરી ચૂંટેલી છે તો આપણે પાણી રેડી એને પણ અહીંયા એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે દાણાની અંદર પણ એડ કર્યું છે એટલે અહીંયા મસાલા જેટલું જ એડ કરવાનું છે. આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહીને આપણે એને સાતળી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો બિલકુલ પણ પાણી નથી અને એકદમ સાઈડ પરથી તેલ પણ છૂટવા લાગ્યું છે. આ રીતે તમે તેલ છૂટું પડે ત્યાં સુધી તમે મસાલો સાતળશો તો તમારું લીલી તુવરના ટોઠા એકદમ ખૂબ જ સરસ અને ટેસ્ટી બનશે. હવે મસાલો બરાબર પાકી ગયો છે તો આપણે જે દાણાને આપણે બોઇલ કરેલા હતા એને આપણે પાણીની સાથે જ એડ કરી દઈશું અને સરસ રીતે એને મિક્સ કરી લઈએ. હવે આને આપણે ફરીથી ઉપર તેલ આવે ત્યાં સુધી આપણે એને પકવવાનું છે. તો અહીંયા હું અડધો કપ જેટલું પાણી એડ કરી રહી છું. એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે આને ફરીથી પકાવશું. આ રીતે ઉપર તેલ દેખાવા લાગે ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તમે આ રીતે ઉપર તેલ દેખાય ત્યાં સુધી સાતળીને બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીને એને આપણે 5 થી 7 મિનિટ જેવું થવા દઈશું. તો હવે અહીંયા આપણે લીલા કોથમીરને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ તમે આ રીતે કદી ન બનાવ્યું હોય તો તમે જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ લીલી તુવરના ટોઠા. હવે અહીંયા આપણા લીલી તુવરના ટોઠા તૈયાર થઈ ગયા છે તો એને આપણે સર્વિંગ બાઉલની અંદર કાઢી લઈએ. ફ્રેન્ડ્સ તમે ઘણીવાર લીલી તુવરના ટોઠા તો બનાવ્યા હશે પણ જો તમે મારી આ રીતે ન બનાવ્યા હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો તમે આવી જ રીતે નવી નવી બીજી રેસીપી જોવા માટે મારી ચેનલને તમે પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પણ પ્રેસ કરજો કે જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને તરત જ મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. થેન્ક્સ ફોર વોચિંગ.